નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રવિ જોશી સ્ટેટિસ્ટિક્સ ગુરુ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લક્ષ ચેપ્ટરની અંદર એક ફરી પાછા આગળ વધીએ છીએ એક નવા દાખલા સાથે. તો જુઓ, સ્વાધ્યાય 4 ની અંદર સેક્શન ડી દાખલા નંબર 15. વિદ્યાર્થી મિત્રો, રકમ જે છે થોડી આપણને અઘરી લાગે છે, પણ આની અંદર આપણે છેલ્લા વિડિયો લેક્ચરની અંદર જે સૂત્રનો ઉપયોગ કર્યો હતો એનો આપણે અહીંયા કમ્પલસરી ઉપયોગ કરવાનો છે. કારણ કે તમે જોઈ શકો છો કે અવયવ પડતા નથી અને કોઈ સાદુરૂપ પણ આપી શકાતું નથી. તો એટલા માટે આપણે એક સૂત્ર ભણી ગયા છીએ, x ની n માઈનસ a ની છેદમાં x માઈનસ a. આવા પ્રકારનું જો સ્વરૂપ થઈ જાય તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ n ગુણ્યા a ની n માઈનસ 1 તો હવે આપણે આ જે રકમ આપેલી છે એને આપણે આવા પ્રકારના સ્વરૂપમાં પેલા ફેરવવાની છે. તો કેવી રીતના ફેરવશું? તો જુઓ, રકમમાં અને દાખલામાં ખાસ ધ્યાન આપજો. ચલો, લિમિટ x ટેન્ડ્સ ટુ -1. અંશમાં તમે જોઈ શકો છો આપણે ઘાત સરખી કરવી છે અને ઉપર નીચે બે જગ્યાએ માઈનસ હોવા જોઈએ, એની જગ્યાએ અંશમાં પ્લસ છે. તો આપણે સૌ પહેલા તો ત્યાં ફેરફાર કરવાનો છે. x ની 2017 અહીંયા પ્લસ ની જગ્યાએ આપણે માઈનસ જોઈશું, તો હું ત્યાં માઈનસ કરું છું, પરંતુ રકમમાં ફેરફાર કરી શકાય નહીં. તો આપણે એવા પ્રકારના સ્વરૂપમાં લખવું પડશે કે જેથી કરીને રકમમાં ફેરફાર ન થાય. તો હું અહીંયા 1 લખ્યું છે, એની જગ્યાએ -1 લખું છું અને એની 2017 ઘાત કરું છું, કારણ કે આપણે ઘાત સરખી જોઈ. એટલે હવે તમે જુઓ, -1 ની 2017 ઘાત, તો ઘાત એકી છે એટલે -1 જવાબ આવશે અને -1 ગુણ્યા માઈનસ એટલે માઈનસ માઈનસ પ્લસ. તો તમે જોઈ શકો છો કે આપણે ફેરફાર કર્યા છે, પરંતુ રકમમાં કોઈ ફેરફાર કર્યો નથી. સંયુક્ત વસ્તુ છેદમાં ત્યાં છે x ની 2018 ઘાત, અહીંયા તો માઈનસ છે. હવે ઉપર આપણે જે લીધા છે -1, તો છેદમાં પણ કમ્પલસરી -1 કરી લેવા પડે. તો એની આપણે કરી નાખીએ 2018 ઘાત. હવે અહીંયા પણ તમે ચેક કરી લો કે -1 ની 2018 ઘાત છે, તો 2018 બેકી સંખ્યા છે, તો જવાબ આનો આવે +1 અને +1 ગુણ્યા માઈનસ એટલે પ્લસ માઈનસ -1. તો તમે જોઈ શકો છો કે આપણે એવા પ્રકારના ફેરફાર કર્યા છે કે જેથી કરીને રકમ ફરે નહીં. સરસ, તો આગળ જોઈએ. લિમિટ x ટેન્ડ્સ ટુ -1. હવે આપણે છેદની અંદર એક ઘાત વાળા પદ જોઈ છે, એની જગ્યાએ તમે જુઓ 2018 ઘાત આપેલી છે. તો કઈ રીતના ફેરફાર કરવાના છે? તો આપણે અહીંયા ગુણાકાર કરવાનો છે. કોની સાથે ગુણાકાર કરશું? તો એ આપણે સરળતાથી યાદ રાખ્યું છે. પહેલા આપણે લખી નાખીએ છીએ, આને ગુણ્યા શેના વડે ગુણવા? તો ઈઝી છે. અહીંયા તમને જે પદ આપેલા છે એના વડે તમારે ગુણી નાખવાના છે. એટલે કે x -1. રેડી? અપૂર્ણાંકના નિયમ અનુસાર અંશમાં તમે જેટલા વડે ગુણો એટલા જ વડે પાછા છેદમાં ગુણવા પડે. છેલ્લે આપણે શીખી ગયા છીએ વિડિયો લેક્ચરમાં. આગળ જોઈએ. લિમિટ x ટેન્ડ્સ ટુ -1. x ની 2017 ઘાત માઈનસ -1 ની 2017 ઘાત છેદમાં. હવે જો છેદમાં આપણે એક ઘાત વાળા પદ જોઈશું, તો આપણે અહીં શું કરશું? ક્રમ ફેરવશું. આવું પણ આપણે શીખી ગયા છીએ. ક્રમ ફેરવું છું, સાઈન ફેરવવું નથી, એટલે નિશાની પડશે નહીં. ચલો, આ જે પહેલા છે એને આપણે બીજા લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે ફક્ત ક્રમમાં જ ફેરફાર કર્યો છે. જે બીજું હતું એ આપણે પહેલા લખ્યું અને જે પહેલા હતું એને બીજા લખ્યું. ચલો, અંશમાં આપેલું છે x -1. ચલો, આટલું ક્લિયર? હવે તમે જોઈ શકો છો કે ગુણાકાર
ગુણાકારની પહેલાનું જે પદ છે એ પદ આ પ્રમાણિત સ્વરૂપમાં આવી ગયું છે. જો ઉપરના બંને પદ અને નીચેના બંને પદ સરખા x -1 x -1 ઉપરના બંને પદની ઘાત પણ સરખી છે. તમે જોઈ શકો છો નીચેના બે પદની ઘાત પણ એક એક છે, ઉપર નીચે માઈનસ પણ આવી ગયા છે. તો આ પ્રમાણિત સ્વરૂપમાં થઈ ગયું. અહીંયા તમે જોઈ શકો છો કે આને જે પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવાનું છે. તો એ પણ આપણે શીખી ગયા છીએ કે એને કેવી રીતના ફેરવવાનું છે. લિમિટ x ટેન્ડ્સ ટુ -1. ચાલો પહેલો પદ એમને રાખીએ છીએ x ની 2070 ઘાત માઈનસ માઈનસ 1 ની 2070 ઘાત છેદમાં x -1. હવે ગુણાકારના ભાગાકાર કરીએ છીએ તો એના પછીનું જે પદ છે એ વ્યસ્ત થઈ જશે, એટલે કે છેદમાં જે હોય એ અંશમાં વહી જશે અને અંશમાં જે છે એ છેદમાં વહી જશે. જો તો હવે બંને જગ્યાએ આ પ્રકારના પ્રમાણિત સ્વરૂપમાં ભણી ગયા છે. તો હવે આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકશું. તો અહીંયા આપણે સૂત્રનો ઉપયોગ કરીએ તો n છે 2070 ગુણ્યા a એટલે કે અહીંયા જે બીજું પદ છે એ -1 એની n -1 ઘાત એટલે કે 2070 -1 પછી ભાગ્યા અહીંયા પણ સૂત્રનો ઉપયોગ કરીએ તો n એટલે કે ઘાત છે 2018 a છે -1 અને n -1 એટલે કે 2018 -1. શું કામ આવું કર્યું તો અહીં લખી નાખીએ કારણ કે x ની n માઈનસ a ની n છેદમાં x માઈનસ a આવા પ્રકારનો જો સ્વરૂપ હોય તો આ સૂત્રનો ઉપયોગ થાય છે n ગુણ્યા a ની n માઈનસ 1 ઘાત. ચલો ક્લિયર. હવે અહીંયા આપણે કરીએ સાદું કાપી દઈએ કે 2070 માઈનસ 1 2070 માંથી 1 જાય તો 2016 વધશે. ભાગાકાર છે એટલે એના પછીના પદને આપણે છેદમાં જવા દઈએ તો ત્યાં છે 2018 માઈનસ 1 2018 માંથી 1 જાય તો કેટલા વધશે 2017. ઓકે. હવે અહીંયા હવે -1 ની 2016 ઘાત છે 2016 બેકી છે તો જવાબ આવશે પ્લસ, એટલે કે +1 જવાબ આવે. 1 ની આપણે ગમે એટલી ઘાત કરશું તો 1 જ આવશે જવાબ. પણ હવે એ પ્લસમાં આવશે કે માઈનસમાં? તો કે ઘાત જે છે એ બેકી છે એટલે પ્લસમાં આવશે અને 2017 સાથેનો ગુણાકાર થાય એટલે 2017 * 2017. સેમ વસ્તુ અહીંયા -1 ની 2017 ઘાત છે જે એકી છે તો અહીંયા -1 જવાબ આવશે અને ઈ -1 2018 સાથે ગુણાય તો ઈ 2018 જે છે એ માઈનસ આવશે. એટલે આપણે એક જવાબ લખશું -2017 ના છેદમાં 2018. આ આપણો જવાબ છે. ક્લિયર? અહીંયા સુધી સરસ.